Sri Swaminarayan Bhagwan ni jaya. Vachanamrut Pratham no 29 nu dharmadik nu bada vriddhi paamya nu prarabdha krupa ane purush prayatna nu. Swaminarayan Hare Samvatra 876 na paush sudhi poonam ne divas sadhya samaye Sriji Maharaj Sri Gadhada madhye Dada Khachana Darbar ma Athamne Dwar Vodani Vatsarye Dholiya Praviraj Manhata Ne Dharo Khes Pyarato Ne Dhari Chadar Odiyati Ne Mathe Dhari Pag Bandiyati Ne Dhara Pushpna Har Pyarata Ne Pagne Se Dhara Pushpna Toro Lakto Hato Ne Potana Mukhar Vindhi Agar Sadhuta Desh Deshna Hari Bhakti Sabhavara In Baithi Yati हमारा शिशु गोड़िया वाला अब इधर आया था ये तो 90 प्लस न्यू वर्ष गया जन्म ना अने आज जन्म शुरुआत थी बद्दा अक्सर पुरुषोत्तम ना योद्धा हो गए नाना देखा है क्या मोटा थे ही ने सत्संग प्रचार कर से सत्संग ज्ञान दिया ने आपसे सत्संग करा से सत्संग माटे ये आया से पोता ने तो सत्संग डर से पर दिया ने डरता करावा माटे पची श्रीदेव महाराज बोलिया जे प्रश्न पूछो तरह गोपाल स्वामी ये पूछो जे धर्म ज्ञान वैराग सहित जे भक्ति तेरो बड़ बुद्धि ने क्या पाम जो आप ये मेरा प्रश्नों उत्तर आवाज होए देती पर निवाच है दे निवाच में थी दे माँ बता ठेठ पाताल थी प्रकृति पर सुधी बद्धा देनो व्यवहार में लब्धा है अने ब्रह्माण्डी अंदर नु तंत्र से इतने बद्धा माइक गुने कहीं ने आवरित है बन्ना अपने सत्संग भले आपने खबर ना होए पर संबंध कौन था वैसे संबंध मोटी बात है जो आलोक में जो तुम्हारे कलेक्टर होए अने संबंध होए तो कितनो काम था अने संबंध पुलिस वाला नो होए तो कितनो काम था अपन सामर्थ्य में फेर पड़े अरे श्रीदी मारनो संबंध है गम्मे वा होइए अपन जो योगी आपने प्रार्थना कब हे सस्ते महाराज तुम्हारा संबंध वाला गम्मे तेवा होए पंते ना माथा ना मुकट मानिए तो जो संबंध ने लिदे आपनी मोटप से वर्तन ने लिदे नहीं वर्तन में तो हमें मार खाई दिए पर संबंध ने लिदे जो हनुमान जी छे अब बता ही वर्तन वाला है एमने पन आपने उपासना ने लिदे आपने अगर आया थे पन वर्तन तो जो करवाने से ये बदु बाकी रहे तो गोपाल साईं पूछो हे महाराज धर्म ज्ञान वैराग सहित जो भक्ति तनु बड़ो दीने क्यों पावे तुम्हारे मकान, जमीन, पासपोर्ट में एवं दिन कैंप पामे हुई नसील हो अब सच्चनी बात जुदी है अने आभी हुदी बात में आपने पढ़ी थी तय सच्चन क्या है इतिहास में भी आपने बहु काचू क्या है तारे गोपाल साईं प्रश्न पूछो जे धर्म ज्ञान वैराग्य
dharma, gnan, vairag, saidhya, bhakti, tarn par vriddhi ne kem paame. Tar Sriji Maharaj bolya je, ena upay char chhe. Ek to pavitra desh, bijo rudo kaad, triji shubh kriya, ane chautho satpurushno sang. Tema kriyanu samaj pan to thodu chhe. Kriya to sthur chhe. Tema kriyanu samaj pan to thodu chhe. Ne desh kaad, ne sangnu kaad vishesh chhe. Desh kaad, ane sang. Devo sang evo rang lage. Satsang ma hava chata hai. Satpurushni paase hava chata sang evo avro male to badi tame je maharaj ko 100 janme ekantik thavano hoy to aa janme thai ne aa janme ekantik thavano hoy to 100 janme leva pade sang nu karan chhe ane ગુણાધિદાન સ્વામી જૂનાગઢ હતા અને બે મોક્ષ આવ્યા અને એક જણને ઓલા 12 આંગરીઓ ભેટો થયો 12 આંગરી હતી એને ભેટો થયો અને કે ક્યાં જાઓ છો કે સ્વામી પાસે સ્વામીના દર્શન કરા જો સ્વામી દૂર દેખાડ્યા જેવા સ્વામી રહ્યા દર્શન કરી લો અને પછી નાસ્તા પાણીમાં ફસાઈ ગયા અને બીજા મોક્ષના સ્વામી પાસે પગે લાગીને બધું ઓળખાણ કરીને અને પછી હું બધું કરું તો સ્વામીએ અંતરાયપણે પૂછ્યું કે બે તમે હતા ને બીજો ક્યાં છે તો કે સ્વામી કે એ દૂરથી દર્શન કરાવી દીધા સ્વામી કે ગયો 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 ઠેઠ મોક્ષના દ્વાર પણ ઠેઠ બીજા ઉગરી ગયા અને ઓલો નાસ્તા પાણીમાં લોભાઈ ગયા ગયો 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 એ લખ 84 જન્મ મરણ હા જન્મ આ ત્રણ ઊભા થયા મોક્ષના દ્વાર પાસે આવી એક જ છલાંગ મારવાનું હતું તો કાંઠા ઉપર આવી જાય ઠેઠ આવ્યા ને ડૂબી ગયા ઠેઠ ભાવસાગરને કાંઠે આવ્યા ને ડૂબી ગયા જે સંગનું બહુ પ્રધાન પડ્યું છે એટલે મહારાજ કહ્યું તેમાં ક્રિયાનું સમર્પણ તો થોડું છે અને દેશકાળને સંગનું કારણ વિશેષ છે કેમ કે જો પવિત્ર દેશ હોય પવિત્ર કાળ હોય અને તમ જેવા સંતનો સંગ હોય તો ત્યાં ક્રિયા રૂઢી જ થાય અને જો સિંધ જેવો ભૂંડો દેશ હોય તથા ભૂંડો કાળ હોય તથા પાતરીઓને ભળવા અથવા દારૂ માંસના ભક્ષણ કરનારા તેનો સંગ થાય તો ક્રિયા પણ ભૂંડી જ થાય અને કુસંગ કુસંગ અને સત્સંગ તો આપણે આ જેનો એવો સંગ કરીએ જ્યાં દેશ કાળ આ બધું રૂડા હોય તો કામ થાય અને એ નહીં દેશ કાળ અવરા પડે તો બધી ક્રિયા આપણી જ ક્રિયા મોક્ષ હોય બધું એ તો અને તમે જોજો તો એક દિવસ જો અવરો સંગ કર્યો તો પતી ગયો તો મનમાં પૂર્વેના તો બધા સંસ્કાર પડ્યા છે અશુભ છે એ જાગૃત થતાં વાર ના લાગે અનંત કાળથી આપણે અવરો કરતા આવ્યા છે એને જરાક ચિનગારી લાગે બધું પાછું થઈ જાય એટલે કુસંગનો સખત ત્યાગ કરવાની વાત અને દેશકાળ પણ સારા ત્યાં સારો દેશ હોય સારું બધું હોય અને તમ જેવા સંગનો સત્સંગ સંગ હોય તો તે ક્રિયા રૂઢી જ થાય
માટે પવિત્ર દેશમાં રહેવું અને ભૂંડોકાર વર્તતો હોય ત્યાંથી આગું પાછું ખસીને સરવું, તો મારે શિક્ષાપતિને પણ આજ્ઞા કરી છે. ભલે મૂળ ગ્રાસ હોય તમારો અને ત્યાં રહીએ અને દેશકાળ બરાબર ના હોય અને બધું આગું પાછું થતું હોય ત્યાંથી ચાલી નીકળું, મારે ચાલી ખસી જવું. અને મારા ના વખતમાં મારા કેટલાને ખસેડ્યા છે, મૂળ ગ્રામ ગામ મૂળ ગ્રાસનું ગામ હોય તો. અને આજે તો બધું છે જ નહીં, બધું આજે તો ક્યાંય ને ક્યાંય બધા વિચારતા હોય છે. પણ તોય મારે કહ્યું કે સારો સંઘ અને સારા દેશકાળ સેવા આ બેમાં મને ઘણું બધું ફેર પડી જાય. માટે પવિત્ર દેશમાં રહેવું અને ભૂંડો કાળ વર્તતો હોય ત્યાંથી આગું પાછું ખસી નહીં શરૂ, એ બુદ્ધિનું કામ છે. આપણે જે યોગી આપણે એક હરિભક્તને પત્ર લખ્યો હતો 62 સાલમાં કે આફ્રિકામાં હતા કે તમે આ દેશ છોડીને અહીંયા દેશમાં આવી જાઓ, પણ કારણસર બન્યું નહીં અને બધું દેશ એમને તો અસર ના થઈ પણ આખું બધું બદલાઈ ગયું. અને બીજું સરકાર જુદી આવી અને એમાં બધું ગડબડ થઈ ગઈ. પણ યોગી આપણે 1962 જ્યારે બધું સારું હતું તે વખતે ચીજ્યા હતા. માટે પવિત્ર દેશમાં રહેવું અને ભૂંડો કાળ વર્તતો હોય ત્યાંથી આગું પાછું ખસી નહીં શકે. અને સંઘ પણ પ્રભુના ભક્ત, સંઘ પણ કોનો કરો, પ્રભુના ભક્ત જે ભક્તિ કરતો હોય અને અને પંચરત્વાને યુક્ત એવા જે બ્રહ્મિતા સાધુ તેનો કરવો. ગમે ને સંઘ ના કરો, મધ્યમને કનિષ્ઠનો પણ સંઘ ના કરો. મારે મધ્યમને મધ્યમને કનિષ્ઠ હોય એનો પણ સંઘ ના કરો. એમાં કોક વખત રોજ ના થઈ કંઈ, પણ કોક એવી એવા શબ્દ અવરા પડે બધું ફરી જાય, તો માથું ફરી જાય, બધું જીવન ફરી જાય. એવું એક જ શબ્દમાં તો બધું ઘણું બધું ખરાબ બગડે. અને સંઘ પણ પ્રભુના ભક્ત અને પંચવર્તાને યુક્ત એવા જે બ્રહ્મિતા સાધુ તેનો કરવો, તો હરિભક્ત પરમેશ્વરની જે ભક્તિ તેનું બળ અતિશય વૃદ્ધિ પામે એ પ્રશ્નને ઉત્તર. એ આવી રીતે મહારાજે જે વાત કરી એ તે વર્તીએ તો ધર્મજ્ઞાન વૈરાગ ભક્તિ અતિશય વૃદ્ધિ પામે. પછી મુક્તાન સ્વામી પૂછ્યું છે, હે મહારાજ, કોઈ હરિભક્ત હોય તેને પ્રથમ તો અંતર ગોભરું સરખું હોય અને પછી તો અતિશય શુદ્ધ થઈ જાય, એ તે એને પૂર્વનો સંસ્કાર છે તેને કહીને એમ થયું કે ભગવાનની કૃપાએ કહીને એમ થયું કે હરિભક્તે પુરુષ પ્રયત્ને કહીને એમ થયું? મુક્તાન સ્વામી કહ્યું, પહેલાં તો પ્રથમ ગોભરો હોય, બધું ગમે એવું વર્તતો હોય, બધું દુનિયાદારીની રીતે પોશ હોય, આમ આમ બધું 5-star હોટલમાં બધું દુનિયાદાર. મારે કે એનું અંતર કેવું છે? બહારનું તો બધું ઠીક છે, અંતર કેવું છે? અંતર ગોબરું છે. મારે કે પહેલાં સત્સંગમાં કર્યા પહેલાં આવું હોય તે મેં મુક્તાન સ્વામી પૂછ્યું કે કોઈ ખરી ભક્ત હોય તેને પ્રથમ તો અંતર ગોભરું સરખું હોય પછી તો અતિશય શુદ્ધ જાય, એ તેને પૂર્વનો સંસ્કાર છે તેને કહીને એમ થયું કે ભગવાનની કૃપાએ કહીને એમ થયું કે એ હરિભક્તે પુરુષ પ્રયત્ને કહીને થયું? પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, પૂર્ણ સંસ્કારે કહીને જે સારું અથવા નરસું થાય
તે તો સર્વ જગતના જાણામાં આવે, પૂર્ણ સંસ્કાર હોય બળ્યું તો આ સત્સંગમાં બધે જો નાના હોય તો પણ અતિશય બળ્યું પૂર્ણ સંસ્કારને લીધે ખૂબ આગળ આવી જાય. પૂર્ણે સંસ્કારે કરીને જે સારું અથવા નરસું થાય તે તો સર્વ જગતના જાણામાં આવે. જેમ ભરતજીને મૃગલામાં આશક્તિ થઈ એ ઠેકાણે પ્રારબ્ધ લેવાય, અથવા કોઈ કંગાલ હોય ને તેને મોટું રાજ મળે એવી રીતે થાય તે તો સર્વ જગતના જાણામાં આવે, ત્યારે તેને તો પ્રારબ્ધ જાણવું. એટલે એક જ કારણ નથી, મારે ચાર કારણ બતાવ્યા. પછી શ્રીજી મહારાજે જગતની વાત કરી છે. શ્રીજી મહારાજે પોતાની વાત કરી છે. અમે જે જે સાધન કર્યા હતા તેના વિશે કોઈ તો દેહ રહે જ નહીં, તેમાં પણ દેહ રહ્યો તેને પ્રારબ્ધ કહીએ. તો ભગવાન છે, આપણે મનુષ્ય રૂપે આવ્યા એટલે એવું બધું બોલે, ભાઈ તો ભગવાન એમને તો કંઈ નડે જ નહીં, બધા પરથી પરથી પર એમને કોઈ બહાર આવે અમે. પણ આપણને સમજાવવા માટે કે આપણે સમજ પડે તરત જ પકડમાં આવે એ રીતે મહારાજ વાત કરે છે. જો પૂર્ણ સંસ્કાર કરીને જે સારું નરસ અથવા નરસું થાય તે સર્વ જગતના જ જાણવામાં આવે. જેમ ભરતજીને મુગલામાં આશક્તિ થઈ, હવે તો ઘણું આશ્ચર્ય કહે, ભગવાનના પુત્ર હતા અને સ્પેશિયલ ખાલી તપ કરવા અને ભજન કરવા માટે જ જંગલમાં આવ્યા, બધા આખા દુનિયાનો રાજ ત્યાગ કરીને આ રીતે બધું કર્યું અને તો ફસાઈ ગયા, મુગલામાં હેત થઈ ગયું, બધું આખું રાજપાટમાં મૂકી દીધું, એમાં હેત ના થયું અને મુગલામાં હેત થઈ ગયું અને ખબર ના પડી અમને ત્યાં શું સારું થાય છે કે ભૂંડું થાય છે. તો યોગીયાભાઈ કહ્યું કે સત્પુરુષ મળ્યા હોત તો ના થતા હોય, પણ એ થયું નહીં અને એકલા પોતે પોતાની રીતે સાધના કરતા હતા, એમાં બહુ મોટું વિઘ્ન આવ્યું. જેમ ભરતજીને મૃગલામાં આશક્તિ થઈ એ ઠેકાણે પ્રારબ્ધ લેવાય, અથવા કોઈ કંગાલ હોય ને તેને મોટું રાજ મળે એવી રીતે થાય તે તો જગતના જાણવામાં આવે, ત્યારે તેને તો પ્રારબ્ધ જાણો. એટલે આ પ્રારબ્ધનું કારણ છે. સંતો હોય, હરિભક્તો હોય, એટલે પ્રારબ્ધ નડે, એટલે ગમે એવો મોટો જબરદસ્ત હોય સંત અથવા હરિભક્ત, પણ પ્રારબ્ધમાં એવું બધું થઈ જાય કે બધા જગતના જાણામાં આવે બધું, એ કંગાલ હોય ને ધનપતિ થાય એ જાણામાં આવે, પ્રારબ્ધ કરીને બધું ઘણું બધું થાય છે. મહારાજ પોતાની વાત કરે છે. પછી શ્રીજી મહારાજ પોતાની વાત કરી છે. અમે જે જે સાધન કર્યા હતા તેના વિશે કોઈ જ દેહ રહે જ નહીં, અને તેમાં પણ દેહ રહ્યો તેને પ્રારબ્ધ કહીએ. હવે ઘણા બધા હોય જે આપણે હરિભક્ત હોય, સાધુ હોય, એને પ્રારબ્ધ જોર કરે, એને દેહ મૂકવો હોય બધું હોય પણ ટકે ટકે દે, અને બીજું પ્રારબ્ધ કહીને બધું ઘણું બધું થાય. પ્રારબ્ધ છે ને એ જુદી વાત છે, એ કોઈ સાથે સંબંધ ધરાવતો નથી. જો અમે જે જે સાધન કર્યા તેના વિશે કોઈ તે દેહ રહે જ નહીં, તેમાં પણ દેહ રહ્યો તેને પ્રારબ્ધ કહીએ તો શું? તો અમે શ્રી પુરુષોત્તમપુરીમાં રહેતા ત્યાં કેટલાક માસ સુધી વાયુ ભક્ષણ કહીને રહ્યા, તથા ત્રણ ચાર ગાઉના પોરા પટવારી એક નદી હતી, તેને છે એક વાર શરીર તણાતું મેલું, તથા શિયાળો ઉનાળો અને ચોમાસો તેને છે છાયા વિના એક કોપીનભર રહેતા, તથા ઝાડીને વિશે રહેતા, હાથી તથા આરડા
અરણાપાળા તેને ભેળી રહેતા એવા એવા આનંદ વિકટ ઠેકાને તેને જે ફર્યા તો પણ કોઈ તે દેહ પડ્યો નહીં. જે એક એક કારણ છે દેહ પડવાનું કારણ, પણ એ બધામાં પસાર થયા પણ કોઈ તે દેહ પડ્યો નહીં. મારે કહીએ પ્રારબ્ધ કહેવાય. ઘણા એક વાત હતી, એક હરિભક્તને, હરિભક્ત નહીં પણ એક સજ્જન માણસને બધું એટલું બધું દુઃખ પડતું હતું. કોઈ રીતે બેસાય નહીં, ઉઠાય નહીં, ઊભા ન રહેવાય, બધી રીતે દુઃખ અને ગુમડા ગુમડા આખા શરીરમાં થયેલા. અને બધા વાત કરીને એના સગાવાલાએ કહ્યું કે અને છોડાવો, છુટકારો કરો, એટલે ઝેરની ઇન્જેક્શન આપીને પતાવી દીધું. બહુ રૂબાયા હતા. પણ ઝેરનું ઇન્જેક્શન આપ્યું તો એને આખી રાત ઝાડાને ઉલટીને બધું થઈ ગયું, મટી ગયું. આ પ્રારબ્ધ કહેવાય. હવે મારવાનો પ્રયત્ન કર્યો તો બેઠા થઈ ગયા. એવી તો એવી ઠેકાણે પ્રારબ્ધ લેવું. અને જેમ સાંદીપની નામ, સાંદીપની નામે બ્રાહ્મણ, તેનો પુત્ર તે નરકથી મુકાયો. ને વળી જેમ 5 વર્ષના ધ્રુવજીએ ભગવાનની સ્તુતિ કરવા માંડી તે વેદાધિકના અર્થની સહેજે સ્ફૂર્તિ થાય. જો એને પ્રારંભમાં અત્યારે નાનું બાળક 5 વર્ષનું હોય શું થાય, પણ બધી વેદની સ્તુતિઓ બોલવા માંડી પડે. અને જેમ સાંદીપની નામે બ્રાહ્મણ તેનો પુત્ર તે નરકથી મુકાયો. અને વળી જેમ 5 વર્ષનો ધ્રુવજીએ ભગવાનની સ્તુતિ કરવા માંડી તો વેદાધિકનો અર્થની સહેજે સ્ફૂર્તિ થાય. એવી સ્ફૂર્તિ થઈ. એવી રીતે અતિશુદ્ધ ભાવે કહીને પ્રસન્ન થયા જે ભગવાન, તેની ઈચ્છાએ કહીને તથા તે ભગવાને વરદાને કહીને અથવા અતિશુદ્ધ ભાવે કહીને પ્રસન્ન થયા જે ભગવાનના એકાંતિક સાધુ, તેના વરદાને કહીને જે રૂઢી બુદ્ધિ થાય તેને ભગવાનની કૃપા જાણવી. આખું કાંઈ લેવા દેવાય નહીં, પણ પૂર્વનું બધું હોય તે સ્ફૂરી આવે. એ ભગવાનની કૃપા હોય, ભગવાનના સંતની કૃપા હોય. અને એને કહીને રૂઢી બુદ્ધિ થઈ, સારી બુદ્ધિ થઈ, શુભ બુદ્ધિ થઈ, એ ભગવાનની કૃપા, સંતની કૃપાથી જાણવું. અને રૂઢા સાધુનો સંગ કરે, રૂઢા સાધુ સંગ કરે, સારા સાધુ સંગ કરે, બધા સાધુ નહીં, 12 આંગળીયા સાધુ, જે મોક્ષના દ્વાર ઠેઠ કૂદી પડે એટલું ડિસ્ટન્સ હતું પણ તર ડૂબી ગયા, એવા સાધુ નહીં હોય. સત્સંગમાં બધા હોય, સંગ ઓળખવું, સંગ ઓળખવું એ પણ ભગવાનની કૃપા છે. એ તો ના થાય અને બધું ગડબડ સડબડ થઈ જાય. રૂઢા સાધુનો સંગ કરે એટલે પોતે પોતાના વિચારે કંઈ જે સારો થાય ત્યાં તો પુરુષ પ્રયત્ન કરીએ. રૂઢા સાધુનો સંગ કરે અને પોતે પોતાના વિચારે કંઈ સારું ખોટું બધું દેખાય. રૂઢા સાધુનો સંગ કરે એટલે બધું દેખાય કે આ સારું આ રૂડું, અહીંયા બંધન થાય, અહીં નિર્બંધન થાય, એ બધું બધું જ એને બુદ્ધિ થાય. અને એ રીતે જે આગળ આવે એ મારે કહે કે એ ભગવાનની કૃપા. એ પુરુષ પ્રયત્ન કરીને, પુરુષ પ્રયત્ન એવી રીતે થાય.
અને રૂડા સાધુનો સંગ કરે ને પોતે પોતાને વિચારે કહીને જે સારો થાય ત્યાં તો પુરુષ પ્રયત્ન કહીએ. ત્યાં વાત કહીને જય સચિદાનંદ કહીને શ્રીજીમાં હસતા હસતા પોતાને આસને પધાર્યા. હસતા હસતા તે વચનામાં તમે એ રીતે પ્રથમનું 29 વચનામૃત થયું.